ના ભાઈ દીપક, આપણો જયલો કા દેખાતો નથી? અને ઈ તો આપણી પેલા પહોંચી જાય અહીંયા બેસવા. ભાઈ એ હજી આવતો જશે, રસ્તામાં જશે. હા, ઈ વાત સાચી. પણ આ વખતે હોળી ધૂળેટીનો શું પ્લાન છે? આખરે ભાઈ હોળી ધૂળેટી જોરદાર મનાવી છે, અને જો હોળીમાં તારા ભાભી મળી જાય તો વધારે મજા આવી જાય. એલા ભાઈ, આમ જો તને છોકરી મળી જતી હોય તો ઓલા ગામના કાળા કૂતરા પેલા નો પૈણી જાય. અરે ગામના પૈણે કે નો પૈણે, પણ આપણો મેળ પડી જાય એ જોજે. હા, તો આપણે મોટી મોટી વાતો તો બહુ કરી રહ્યા. જયલો હજી કા નો દેખાણો? ઉપર હું ફોન કરી દઉં. રિંગ તો આજુબાજુમાં જ વાગે છે. નીરા હાય હાય, એલા જયલો આટલામાં જ ક્યાંક લાગે છે. ભાઈ તારી વાતમાં દમ તો છે હો. આટલામાં જ જઈ લો હોવો જોઈએ. હાય ચાલ હાય. ભાઈ દીપક, આપણો જયલો તો ખાડામાં પડી ગયો. ક્યાં છે ખાડો? એ મને કઈ દેખાતું નથી. હાલ મારી ભેગો હાલ, હાલ બતાડ. આ તો પ્રેમમાં પડી ગયો લાગે છે. અને કોણ મળી ગઈ છે? હાલ આપણે એની વાતો શાંતિથી સાંભળીએ, શું કરે છે. હાલ. એલા તો પ્રેમમાં પડી ગયો લાગે. કોણ મળી ગઈ છે? એલા હરામી, તો જો આ છોકરી મળી ગઈ તો ભાઈઓ નહીં ભૂલી ગયો લે. હાથમાં આવે ને એટલી વાર છે. એ તું શાંતિથી સાંભળ તો ખરી, હું વાતો કરે છે. જયલા, આ હોળી તો તારી સાથે જ રમવાની થઈ છે હો. હા તો રમજે ને. અને પેલા તારા ગાલ ઉપર તો હોળીનો રંગ મારો લાગશે હો. એ તો હું જોઉં છું, દર હોળીએ તું તારા મિત્ર સાથે જ ચાલ્યો જાશો. અરે કોણ? દીપક અને ભાવિન? હા, એ મારા માટે ખાસ નથી હો. મારા માટે તો મારી જાન ખાસ છે. તો પછી હોળીના રંગોની જેમ રંગી દે તારા રંગમાં. એમ એ તો ટાઈમ આવશે એટલે અપનાવી પણ લઈશ. હરામી, તો જો છોકરી મળી ગઈ તો ભાઈઓ નહીં ભૂલી ગયો લે. હાથમાં આવે એટલી વાર છે. તું સાંભળ, હું વાત કરે છે તું સાંભળ. હું તો તને બધી હોળીએ મારા પ્રેમના રંગમાં જ રંગાવવા માંગુ છું. એમ આ તારા પ્રેમના રંગોમાં આ જયલો રંગાવા તૈયાર છે. આ પ્રેમ જેનો તો જો આવો કોક દી ભાઈઓ હાટુ તો ફિદા થા. ભેગો થાય એટલી વાર છે. છોકરી માટે ભાઈને ભૂલી ગઈ. જો ધૂળેટીના દિવસે પેલા મને ભેગી થજે હો. જો ધૂળેટીના દિવસે પેલા મને ભેગી થજે હો. અને મારા પેલા તને કોઈ રંગીને તો એમને હું છોડીશ નહીં. અરે બાપરે, હું પહેલા તને જ મળવા આવીશ અને તું મારી સાથે હોય પછી મને કોણ રંગ લગાવી શકે? ચાલ બાય, હવે હું જાઉં છું. હા, બાય. બાય.
આજે તો એને એવો મેથી પાક ચખાડીએ કે એને પ્રેમનું બધું ભૂત ઉતરી જાય. આપણી નાનપણની દોસ્તી ભૂલી ગયો. અરે દીપક, તું શાંતિ રાખ. આપણે એવી ચાલ રમશું ને કે એને દોસ્તી નહીં ભૂલાય. એવું તો વળી શું કરશે આપણે? ઈ છે ને, તું આપણે ધૂળેટીના દિવસે ભેગો થાજે ત્યારે બધું હાલતે હવે. ઓલી છે ને, ઓલી અહીંયા આવે ને એટલે આપણે એને એવી ધૂળેટી રમાડશું ને, ઓલો જયલો એને ઓળખી ન ઓળખે. પછી છે ને, ઓલો જયલો અહીંયા આવે ને એટલે આપણે એને આવી રીતે રમાડ. એ પાપાની પરી, કોક દીક તો અમને પણ તારા રુધિયા સાથે હોળી રમાડ. નીચ, મારો હાથ છોડ. તારા ઘરમાં માં બેન નથી? આવું બોલી અને મને નારાજ ના કર. મારી રુધિયાની રાણી બનાવીને જ રહીશ. સપના જોવાનું બંધ કર. તને છેલ્લી વાર કહું છું, હરામી. એ કલર લાવો. તને છેલ્લી વાર કહું છું, મને જવા દે હરામી. જો મારી રાધાને મારા સિવાય કોઈ કલર લગાવ્યો તો એને હું જમીનમાં દાટી દઈશ. હવે જમીનમાં કોણ ડટાય ઈ તું જોઈ લેજે. તે કોની માથે હાથ ઉપાડ્યો? મારું નામ રમલો. અરે તું ગમે તે હોય, મને કઈ ફેર નહીં પડે હો. મોસ્ટ વેલકમ. આવી જા. જોઈ શું રહ્યા છો? આને મારી અને અધમુઓ કરો. આવી જાઓ. દીપ, આ બધું શું કરસ તું? મને આ ભાવિને ને દીપકે કીધું આ છે શું બધું તમારે? અરે મૂકી દે. એક મિનિટ ભાઈ, અત્યારે ઝઘડવાનો ટાઈમ નથી. અત્યારે તહેવારમાં સાથે મળી અને રંગથી રમવાનો ટાઈમ છે. આ તો શું કરવું છે બોલ. આ બાજવાનો ટાઈમ નથી. આ કલરથી રમીને ગળે મળવાનો ટાઈમ છે. ગળે મળીને કલરથી રમવાનો સમય છે. આજથી તું મારો ભાઈ. ચાલો ગળે મળી લઈએ. તહેવાર ઉપર ગળે મળાય, ઝઘડો ન કરાય. તારે શું ગેમ રમવી છે એમ? ના ભાઈ, ચાલ ગળે મળી લઈએ. સારું સારું, હાલો વાંધો નહીં. મળી ગયા ગળે? રાધા, મને માફ કરજો. અને ભાઈ, તું પણ મને માફ કરજે. અને બધા મને માફ કરી દો. હવેથી આવું નહીં થાય. અરે આપણે તો ભાઈઓ છીએ, એ બધું હાયલા રાખે. સરપંચ, હેપી હોલી. હેપી ધૂળેટી. મેં તને કીધું તું ને કે પેલા હોળીનો રંગ તો મારો લાગશે હો.